પાયલ હોમમેડ રેસિપીમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું છોલે મસાલા। બિલકુલ હોટલ જેવા છોલે મસાલા બનાવવાનું અમે તમને શીખવાડીશું। એની માટે જોઈશે એક મોટો કપ છોલે ચણા। ચણાને અહીંયા બાફેલા રાખ્યા છે મેં। 2 ટામેટાની પ્યુરી, ટામેટાને મિક્સરમાં ક્રશ કરી લેવા। 2 મોટી ડુંગળીની પ્યુરી, ડુંગળીને બી મિક્સરમાં ક્રશ કરી લીધી છે। 1 ચમચી આદુ લસણનું પેસ્ટ, 1 ચમચી દહીં, અડધી નાની ચમચી રાઈ ને અડધી ચમચી જીરું। ડ્રાય મસાલામાં હળદર પાવડર, લાલ મરચું પાવડર, છોલે મસાલા, ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું। આખા મસાલામાં લીધું છે તમાલપત્ર, 1 મોટી ઇલાયચી, તજનો ટુકડો, લવિંગ ને સૂકા લાલ મરચાં। સૌથી પહેલાં એક કડિયામાં 3 મોટા ચમચું ઓઇલ ગરમ કરવું। એમાં રાઈ, જીરું ને બધા આખા મસાલા નાખી દેવા। ત્યાર પછી તેમાં આદુ લસણની પેસ્ટ નાખવી। તેને સરખી રીતે મિક્સ કરીને 1 મિનિટ સુધી સાતળી લેવી છે। આ સતળાઈ ગઈ છે। હવે તેમાં ડુંગળીની પેસ્ટ નાખશું। તેને બી સરખી રીતે મિક્સ કરી લેવી અને 1 થી 2 મિનિટ સુધી તેને સતળાઈ લેવી। બરાબર ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી સાતળી લેવાની। બે મિનિટ થઈ ગઈ છે, આ સતળાઈ ગઈ છે। હવે તેમાં ટામેટાની પ્યુરી નાખશું। તેને બી બરાબર મિક્સ કરીને 1 મિનિટ સુધી સાતળી લેવાની છે। આ સતળાઈ ગઈ છે। હવે તેમાં દહીં અને બધો ડ્રાય મસાલો નાખી દઈશું। નાખ્યા પછી તેને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે અને તેને આશરે 1 થી 2 મિનિટ સુધી સાતળવાનું છે। મસાલાને સરખી રીતે સતળાઈ જવું બહુ જરૂરી છે, એટલા માટે। 2 મિનિટ થઈ ગઈ છે, મસાલા સતળાઈ ગયા છે। હવે તેમાં 1 મોટો ગ્લાસ જેટલું પાણી નાખીશું। હવે તેમાં ચણાને એડ કરી દઈએ। ચણાને બરાબર મિક્સ કરીને 5 થી 6 મિનિટ સુધી ચડવા દેવાના છે। છ મિનિટ થઈ ગઈ છે, આપણું શાક બનીને તૈયાર છે। ગેસ ઓફ કરી લઈએ અને એક પ્લેટમાં નીકાળી દઈશું। આને તમે ભટુરે, જીરા રાઈસ સાથે ખાઈ શકો છો, બહુ સરસ લાગે છે। તમને મારો વિડીયો ગમ્યો તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો। થેન્ક યુ।